धोरण त्रण विषय जी के पाठ नंबर तेर जुदा जुदा धर्मो। हवे आ जुदा जुदा धर्मो आज पाठ नु नाम छे एमां धर्मो एटले शुं ए तो पहला आपणे जोवुं पड़े के शीखवुं पड़े। आम तो तमने बधाने ख्याल ज हशे के धर्मो एटले शुं, तो आपणे पहला तो आपणे कया धर्ममां आवीए, तो के आपणे हिंदू धर्ममां। एवी रीते मुसलमान, शीख, ख्रिस्ती, जैन, पारसी आवा अलग अलग घणा बधा धर्मो आवे छे। आ बधा ज धर्मो आजे आपणे भणवाना छे अने एना विशे समझवाना पण छीए। अहीं जगतना केटलाक धर्मोनो विशिष्ट संक्षिप्त परिचय आप्यो छे, तेमनो अभ्यास करो अने याद करो। पहला तो आ शुं छे मंदिर, सानू चित्र छे आ मंदिरनू। हिंदुओ मंदिरमां पूजा करवा जाय छे। आपणे हिंदुओ बराबर आपणे क्यां पूजा करवा जोईए? मंदिरमां। आपणे सवार सांज जे आरती करीए તે શાની કરીએ? તો કે મંદિરમાં જે ભગવાન હોય તેની કરીએ। પછી હિન્દુ ધર્મના ધર્મ પુસ્તકો રામાયણ, મહાભારત અને શ્રીમદ ભગવદ ગીતા છે। હિન્દુ ધર્મના ધર્મ પુસ્તકો કયા કયા છે? રામાયણ, મહાભારત અને શ્રીમદ ભગવદ ગીતા છે। હવે આ શું છે? આ કોઈ કહેશે મને આ શું છે? ઓમ છે, બરાબર। શું છે? ઓમ છે, તમને બધાને ખ્યાલ જ હશે। પછી આગળ જોઈએ મુસલમાન ધર્મનો, તો પહેલા તો આ શું છે? તો કે આ શું છે? મસ્જિદ છે। શું છે? મસ્જિદ છે। મુસલમાનો મસ્જિદમાં નમાઝ પઢવા જાય છે। મુસલમાનો ક્યાં નમાઝ પઢવા જાય છે? મસ્જિદમાં। તેમનો ધર્મ કયો છે? ઇસ્લામ છે। તેમનો ધર્મ ઇસ્લામ છે। ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર છે। ઇસ્લામ ધર્મના સ્થાપક કોણ છે? તો કે મોહમ્મદ પૈગંબર। ઇસ્લામ ધર્મનું ધર્મ પુસ્તક કુરાને શરીફ છે। ઇસ્લામ ધર્મનું ધર્મ પુસ્તક કયું છે? તો કુરાને શરીફ। પછી આગળ જોઈએ તો છે ચર્ચનું ચિત્ર છે। સાનું ચિત્ર છે? ચર્ચનું ચિત્ર છે। ખ્રિસ્તીઓ ચર્ચ, ચર્ચનું બીજું નામ શું? દેવળ। દેવળમાં પ્રાર્થના કરવા જાય છે। ખ્રિસ્તીઓ ક્યાં પ્રાર્થના કરવા જાય છે? દેવળમાં। ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્ત છે। ખ્રિસ્તી ધર્મના સ્થાપક કોણ છે? તો ઈસુ ખ્રિસ્ત છે। ખ્રિસ્તી ધર્મનું ધર્મ પુસ્તક બાઇબલ છે। ખ્રિસ્તી ધર્મનું ધર્મ પુસ્તક કયું છે? બાઇબલ છે। જેવી રીતે આપણે શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ જેવું છે ને, એવી રીતે ખ્રિસ્તીઓને બાઇબલ અને મુસલમાનોને કુરાને શરીફ છે, બરાબર। પછી એની આગળ આ છે તે શાનું ચિત્ર છે? દેરાસરનું। શાનું ચિત્ર છે? દેરાસરનું। જૈનો દેરાસરમાં પૂજા કરવા જાય છે। જૈન ધર્મના લોકો પૂજા કરવા ક્યાં જાય? તો કે દેરાસરમાં જાય છે। જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ અને 24મા તીર્થકર મહાવીર સ્વામી છે। જો પરીક્ષામાં એમ પૂછવામાં આવે કે જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ? તો કે ઋષભદેવ। અને 24મા તીર્થકર કોણ? તો કે મહાવીર સ્વામી છે। જૈન ધર્મનું ધર્મ પુસ્તક કલ્પસૂત્ર છે। જૈન ધર્મનું ધર્મ પુસ્તક કયું છે? કલ્પસૂત્ર છે। આગળ જોઈએ તો પેજ નંબર 26, આ શાનું ચિત્ર છે? ચૈત્યનું। શાનું ચિત્ર છે? ચૈત્યનું। આજે આપણે જેમ હિન્દુ ધર્મનું મંદિર આવે ને, તેવી રીતે આ બૌદ્ધ ધર્મનું મંદિર સમજો કે તેનું પૂજા કરવાનું સ્થાન સમજી લો। બૌદ્ધો એટલે બૌદ્ધ ધર્મ ચૈત્યમાં પૂજા કરવા જાય છે।
बौद्ध धर्म ना लोको पूजा करवा क्या जाए तो चैत्य मा जाए छे। बौद्ध धर्म ना स्थापक गौतम बुद्ध छे। बौद्ध धर्म ने स्थापना कोने करी तो गौतम बुद्धे करी। बौद्ध धर्म नु धर्म पुस्तक त्रिपिटक छे। बौद्ध धर्म नु धर्म पुस्तक कयो छे त्रिपिटक छे। पछी आ सानु चित्र छे तो के गुरुद्वारा नु। शीखो गुरुद्वारा मा पूजा करवा जाए छे। हवे शीखो एटले के शीख धर्म ना लोको गुरुद्वारा मा शु करवा जाए छे पूजा करवा जाए छे। शीख धर्म ना स्थापक गुरु नानक छे। शीख धर्म ना स्थापक कोण छे तो गुरु नानक छे। शीख धर्म नु धर्म पुस्तक ग्रंथ साहेब छे। शीख धर्म नु धर्म पुस्तक कयो छे ग्रंथ साहेब छे। पछी आगळ જોઈએ તો આ છેલ્લું પારસીઓ આ પહેલા તો આ શું છે તો કે 11 નું ચિત્ર છે। શાનું ચિત્ર છે 11 નું ચિત્ર છે। પારસીઓ 11 માં પૂજા કરવા જાય છે। ક્યાં પૂજા કરવા જાય છે પારસીઓ 11 માં। તેમનો ધર્મ જરથોસ્તી છે। તો તમને એમ પૂછાય કે પારસીઓ નો ધર્મ કયો છે તો જવાબ શું આવે જરથોસ્તી આવે। જરથોસ્તી ધર્મ ના સ્થાપક અશોક જરથુસ્ત છે એટલે કે જરથોસ્ત બરાબર। જરથોસ્તી ધર્મ નું ધર્મ પુસ્તક અવેસ્તા છે। ધર્મ પુસ્તક કયું છે અવેસ્તા છે। આગળ જોઈએ તો સ્વાધ્યાય। સ્વાધ્યાય હું સમજાવી દઉં તમારે હોમવર્ક માં સ્વાધ્યાય પૂરીને ફોટા મોકલવાના રહેશે। નીચે અવિભાગ ના ધર્મ ના નામ આપ્યા છે તેમની સામે બ વિભાગ માંથી જે તે ધર્મ ના ધર્મ પુસ્તક નું નામ શોધીને લખો। તો જૈન ધર્મ નું ધર્મ પુસ્તક કયું કલ્પસૂત્ર। પછી એક મિનિટ ખ્રિસ્તી ધર્મ નું ધર્મ પુસ્તક બાઇબલ। હિન્દુ ધર્મ નું શ્રીમદ ભગવદ ગીતા। શીખ ધર્મ નું ગ્રંથ સાહેબ। જરથોસ્તી નું અવેસ્તા। ઇસ્લામ નું કુરાને શરીફ। અત્યારે લખવાનું નથી અત્યારે ફક્ત સમજવાનું છે લખવાનું ઘરેથી હોમવર્કમાં છે બરાબર। પછી કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પસંદ કરી ખાલી જગ્યા પૂરો। પેલું ખાલી જગ્યા મંદિરમાં પૂજા કરવા જાય તો હિન્દુઓ। હિન્દુઓનું ધર્મ પુસ્તક રામાયણ। પારસીઓ ખાલી જગ્યામાં પૂજા કરવા જાય છે 11 માં। ખાલી જગ્યા ગુરુદ્વારામાં પૂજા કરવા જાય છે શીખો। જૈનો ખાલી જગ્યામાં પૂજા કરવા જાય છે તો કે દેરાસરમાં। જૈન ધર્મના 24મા તીર્થ કોણ કોણ મહાવીર સ્વામી। ખાલી જગ્યા ચર્ચ દેવળમાં પ્રાર્થના કરવા જાય છે ખ્રિસ્તીઓ। મુસલમાનો ખાલી જગ્યામાં નમાઝ પઢવા જાય મસ્જિદમાં। પારસીઓનો ધર્મ કયો જરથોસ્તી। બૌદ્ધ ધર્મનું ધર્મ પુસ્તક ત્રિપિટક। એવી જ રીતે બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી લખો। હું ઇસ્લામ ધર્મનો સ્થાપક છું તો કે મહમ્મદ પૈગંબર। હું ખ્રિસ્તી ધર્મનો સ્થાપક છું તો કે ઈસુ ખ્રિસ્ત। હું જૈન ધર્મનો પ્રથમ તીર્થકર છું ઋષભ દેવ। હું બૌદ્ધ ધર્મનો સ્થાપક છું ગૌતમ બુદ્ધ। હું શીખ ધર્મનો સ્થાપક છું ગુરુ નાનક। હું જરથોસ્તી ધર્મનો સ્થાપક છું જરથુસ્ત અસો જરથુસ્ત। અહીંયા આપણો પાઠ પૂરો થાય છે। મંદિર મસ્જિદ ગીર આગળ એક પંક્તિ આપેલી છે સાંભળી લઈએ। મંદિર મસ્જિદ ગિરજા ધર્મે બાટ દિયા ભગવાન કો ધરતી બાટી સાગર બાટા મત બાટો ઇન્સાન કો બરાબર। આમાં શું કહે છે કે આપણે ભગવાનને તો વેચી લીધા છે પણ હવે અંદરો અંદર માણસોને વેચવાના નથી। એટલે એમ કહેવા માંગે છે કે ધર્મ ગમે તે હોય પણ બધા લોકોએ એક થઈને એકતાથી રહેવું જોઈએ। સરસ વંદે માતરમ।